જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? મારા એક સબસ્ક્રાઈબર છે જેમનું નામ છે હંસાબેન. એમનો મને ઈમેલ હતો કે શું અમેરિકાની લાઈફ ખરેખર બોરિંગ છે, કંટાળાજનક છે. અહીંયા તમે જો તમારી એજમાં આવો છો તો અહીંની લાઈફ કેવી છે? તો એમને તો ઈમેલ કરીને જે મેં જવાબ આપવાનો હતો એ આપી દીધો, પણ આઈ થોટ કે હું તમારી સાથે પણ આ શેર કરું કે આઈ એમ શ્યોર કે ઘણા બધાનો આ ક્વેશ્ચન હોઈ શકે. તો જો હું મારી વાત કરું તો હું બહુ નાની એજમાં અહીંયા આવી ગઈ હતી. હું સ્કૂલમાં હતી. પછી હું મારા મમ્મીની વાત કરું તો મમ્મી મિડ એજમાં હતા અહીંયા જ્યારે આવ્યા ત્યારે. તો અહીંની લાઈફની જો હું તમારી સાથે વાત કરું ને તો સારી પણ છે, ખરાબ પણ છે. કોઈ બી જગ્યાએ તમે જાઓ પ્લસ માઇનસ તમને મળવાના જ છે. કે તમારા ઉપર છે કે તમારે તમારી જાતને કેટલી બિઝી રાખવી છે અહીંયા. હવે જો તમે તમારી એ એજમાં આવો છો કે જ્યાં તમને બહાર કામ કરવા જવું છે, તો અહીંયા ડઝન્ટ મેટર તમે કેટલી બી તમારી એજ છે, તમને કોઈ એ નજરેથી નહીં જુએ કે તમે આટલી એજના થઈ ગયા અને તમે બહાર કામ કરવા જાઓ છો. એ વસ્તુ તમને અહીંના કલ્ચરમાં બિલકુલ નહીં મળે. તમે 50ના, 60ના, 70ના છો, 80ના છો, તમને પોતાને કામ કરવું છે, તમારું ફિઝિકલ તમે એ રીતે ફિટ છો કે તમે કરી શકો એમ છો, તો તમારે જે કામ કરવું હોય એ તમે કરી શકો. અહીંનું કલ્ચર એ બિલકુલ નથી કે તમને અહીંયા કોઈ એવી રીતે જોવે કે તમને પૈસાની જરૂર છે, તો તમે કામ કરવા જાઓ છો. એ કલ્ચર અહીંયા બિલકુલ નથી. અહીંના મોટી એજના બધાએ લોકો તમે જુઓ તો સ્ટોરમાં છે કે જે એમને ગમતું હોય એ રીતે કામ કરતા હોય છે. એટલે જો તમારે કામ કરવા વિલિંગલી તમારે ક્યાંય કોઈ જગ્યાએ જવું હોય તો તમે કરી શકો. અથવા તો માનો કે તમને ખાવાનું બનાવવાનો બહુ શોખ છે, તો તમે તમારું પોતાનું ટિફિન સર્વિસ ચાલુ કરી શકો, જે ઘરે બેઠા જ તમે કરી શકો અને જેને જોઈતું હોય એ ઓર્ડર કરી તમારા ઘરે આવીને વસ્તુ પિકઅપ કરી જાય. અને જો તમારે ટોટલ લાઈક આખું ટિફિન જેવું નથી બનાવવું ને ખાલી રોટલી ને એવું બનાવવું છે, રોટલી પરોઠા, તો એ પણ તમે ઘરે બેઠા કરી શકો અને લોકો આવીને તમારા ઘરેથી લઈ જાય. કારણ કે અહીંની લાઈફ છે ને બહુ એ રીતે બિઝી છે કે જે પણ ઘરનું કામ હોય બધું તમારે જાતે જ કરવું પડે. તમારા ઘરે જેમ આપણે ઇન્ડિયામાં કચરા પોતું, કપડાં વાસણ કરવા કોઈ આવી જાય, એવું અહીંયા રોજ કોઈ તમારા ઘરે ના આવે. તમે તમારું કામ તમે જાતે જ પોતે જ કરતા હોય. તો તમે બહાર કામ કરવા પણ નથી જતા. અને જો તમે ઘરમાં રહો છો તો પણ તમારો આખો દિવસ ક્યાં જતો રહે ને તમને ખબર બિલકુલ ના પડે. કે ઘરમાં જ તમારું એટલું કામ હોય કે તમે માનો કે ઓફકોર્સ કંઈ ઘરમાં રોજ વેક્યુમ કરવાની જરૂર ના પડે. કારણ કે અહીંયા કોઈ બી જગ્યાએ તમે જાઓ ને સેન્ટ્રલી એસી હોય. એટલે એના લીધે થઈને બારી બારણા તમારા બંધ રહેતા હોય. તો ધૂળ ને એવું બધું પણ ઇન્ડિયામાં જેટલું આપણે ધૂળનું છે કે ઘરમાં તમે સવારે બધું કચરાપોતું કર્યા હોય તો સાંજ પડે વળી પાછી બધી એટલી ધૂળ ભેગી થઈ જાય, એવું બિલકુલ અહીંયા નથી. એટલે જરૂરી નથી કે રોજ તમારે વેક્યુમ કરવું પડે. તો એ રીતે પણ તમે આખો દિવસ તમારો કંઈનું કંઈ કામ કરવામાં તમારો ક્યાં ટાઈમ જતો રહે તમને બિલકુલ ખબર ના પડે. પ્લસ અહીંયા અમુક મોટા સ્ટેટમાં જાઓ ને કે જ્યાં ગુજરાતીઓ જ્યાં બધા વધારે છે, જેમ કે શિકાગો છે, ન્યુયોર્ક, ન્યૂજર્સી છે, કેલિફોર્નિયા છે, ફ્લોરિડામાં પણ ઘણા છે. તો એવા સ્ટેટમાં તમે જાઓ તો ત્યાં આવી અમુક એજના જે હોય ને એ લોકોના ગ્રુપ હોય છે. તો એ ગ્રુપ એક્ટિવિટીઝ પણ ઘણી એ લોકો કરતા હોય છે. જેમ કે માનો કે ઘરેથી લાઈક એ એરિયાથી 2-3 કલાકના રસ્તે કોઈ મંદિર છે, તો લાઈક એકાદ મહિને ત્યાં એ લોકોને બધાને ભેગા કરીને બસમાં ત્યાં લઈ જતા હોય. પ્લસ ક્યાંક મોલ છે કે કોઈ પિકનિક છે કે કંઈ બી એવી રીતની એક્ટિવિટીઝ એ લોકો પણ કરતા હોય છે. તો તમે જો કોઈ એવા ગ્રુપમાં જોઈન થઈ જાઓ તો તમે એ પણ કરી શકો. પ્લસ તમને વાંચવાનો શોખ હોય તો ઓફકોર્સ લાઇબ્રેરીમાં પણ એવી ઘણી એક્ટિવિટીઝ થતી હોય છે કે જ્યાં જઈને તમે બેસો, તમે પોતાની જાતને બુક તમારી જાતે લાઈક તમારે વાંચવી છે, તમારે કોઈ એક્ટિવિટીઝમાં નથી રહેવું, તો ત્યાં જઈને ખાલી તમે રૂમમાં લઈ કે એવા બહુ સરસ નાના કોર્નર્સ ને બધું બનાવેલું હોય છે. ત્યાં જઈને બેસીને ખાલી વાંચો, તમે બુક વાંચો ને તો બી તમે એ રીતે તમારો ટાઈમ સ્પેન્ડ કરી શકો. પ્લસ લાઈક આઈ સે કે એ લોકોમાં ત્યાં પણ એવી ઘણી બધી એક્ટિવિટીઝ હોય છે લાઇબ્રેરીમાં કે જે તમે કરી શકો. એટલે
તમારી જાતને જો તમારે બિઝી અહીંયા રાખવી હોય ને, તો તમે ઘણું બધું એવું છે કે જે તમે કરી શકો. તમારે ચાલવા બહાર જવું છે, તમે કમ્યુનિટીમાં જ્યાં રહેતા હોય ત્યાં તમે ચાલવા જઈ શકો. તો એવું નથી કે અમેરિકાની લાઈફ કંટાળાજનક છે કે બોરિંગ છે, બિલકુલ એવું નથી. કરવું તમારે હોય તો ઘણું બધું તમે કરી શકો છો. પ્લસ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન પણ અમુક મોટા સ્ટેટમાં તમને મળી રહે કે જેથી કરીને તમે બસ લઈને તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકો જો તમે ડ્રાઈવ નથી કરતા તો. જો તમે ડ્રાઈવ કરવાનું શીખી જાઓ તો એનાથી વધારે તો સારું કશું જ નથી અહીંયા. કારણ કે પછી તમે તમારા મનના રાજા જ્યારે જ્યાં જવું હોય ત્યાં તમે જઈ શકો, આવી શકો. પણ એ સિવાય બી તમે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો બી યુઝ કરી શકો. અને બીજું એ છે કે જો તમે એ માઇન્ડસેટથી અહીંયા આવો કે જે ઇન્ડિયાનું કલ્ચર છે ટિપિકલ, કે તમે સાંજ પડે બહાર બેઠા તો 10 માણસ આવીને ત્યાં બેસશે, કે તમે અહીંયા આવ્યા છો તો તમને કોઈ કંપની આખો દિવસ આપશે, તમને કોઈ મળવા આવશે, તમને બિઝી રાખશે. તો એ બિલકુલ એવું નહીં થાય અહીંયા. કારણ કે એ કલ્ચર નથી અહીંનું કે તમે બહાર જઈને બેસો ને 10 માણસ આવી જશે. કારણ કે મારી કમ્યુનિટીમાં પણ થોડા ઇન્ડિયન છે, પણ એવું નથી કે અમે લોકો સાંજ પડે બહાર ભેગા થઈએ છીએ કે એવું કશું જ નથી. મારી બાજુમાં જે અમારા નેબર છે, એ નેબરને હું ખાલી એક વખત મળેલી છું. એની પહેલાના જે નેબર હતા એ અમેરિકન જ હતા, પણ એની સાથે બહુ સારું અમને હતું કે એને નાના છોકરાઓ હતા, એ મારા ઘરે આવતા હતા, આપણું ગુજરાતી ખાવાનું ખાતા હતા. હું કંઈક બનાવું તો આપી દઉં એને, એ કંઈક બનાવે તો આપે. એ જાતના અમારા અમેરિકન એ લોકો હતા, તો બી એ ટાઈપના અમારા સંબંધ હતા. બાજુમાં જે છે એ ઇન્ડોનેશિયાથી છે અને હસબન્ડ છે એ અમેરિકન છે. તો જ્યારે આયા ત્યારે કેમ છો કેમ નહીં થયું હતું, એ પછી હું કોઈ દિવસ એમને બહુ એટલા જોતી પણ નથી અને કોઈ અમારો એ રીતનો બીજો કોઈ વ્યવહાર પણ નથી. એટલે ટિપિકલ અમેરિકન્સ અમુક એવા બી તમને મળે કે જે એ લોકોને કોઈ નિસ્બત નથી કે તમારા ઘરમાં શું થાય છે. અને એ કલ્ચર અહીંનું છે પણ નહીં કે તમારા ઘરમાં શું થાય છે, તમારા આજે ઘરે કોણ આવ્યું છે, કોણ ગયું, શું ખાધું, શું પીધું, એ બિલકુલ કલ્ચર અહીંનું નથી. તમે તમારા ઘરમાં તમે શું કરો છો કોઈને કંઈ ખબર ના પડે. એટલે જો ટિપિકલ એવા એન્વાયરમેન્ટમાંથી તમે જો આવો છો કે જ્યાં તમે સાંજ પડે એટલે માણસો ભેગા થાય, કાં તો કોક ને કોક આપણા સંબંધીઓ આવતા હોય, કે તમને કોઈ કંપની આપતું હોય ઓલવેઝ, તો એ વસ્તુ ઇવન તમારા ઘરના બી તમારા માટે એ વસ્તુ નહીં કરી શકે. જો હસબન્ડ વાઈફ છે એ બંને જણા જોબ કરે છે તો ઓબ્વિયસલી સવારના જાય, સાંજે આવે. સાંજે આવીને ઘરનું કામ જે કરવાનું, જમવાનું બનાવવાનું છે, બીજું કંઈક બનાવવાનું જે પણ હોય એ બધું જાતે કરવું પડે, એટલે એ એમાં બિઝી થઈ જાય. એટલે એટલો તમને ટાઈમ એ તમારી સાથે સ્પેન્ડ નહીં કરી શકે કે તમને એન્ટરટેન રાખ્યા જ કરે. કારણ કે એની પણ લાઈફ છે, એમાં એ પણ બિઝી છે. એટલે જો તમે તમારી જાત સાથે રહેવા ટેવાઈ ગયા છો ને, તો તમને કોઈની જરૂર નહીં પડે. અને અહીંની લાઈફ બિલકુલ બોરિંગ નથી, કંટાળાજનક નથી. બહુ સરસ લાઈફ છે એની. અને જો તમે એન્જોય એવી રીતે કરી શકો તો ડેફિનેટલી તમને અહીંયા બહુ મજા આવે. તો મારો જે લાસ્ટ વિડીયો હતો એનું ટાઇટલ પણ તમે જોયું હોય કે અમેરિકામાં રવિવારની સાંજ એટલે કામની તૈયારી. તો અહીંની લાઈફ એવી જ છે કે રવિવારની બપોર થાય એટલે ટેન્શન થવાનું ચાલુ થઈ જાય કે કાલથી હવે જોબ પર જવાનું છે. ટિપિકલ અહીંયા જે કામનું હોય છે એ સોમથી શુક્ર હોય છે, શનિ રવિ રજા હોય છે. અને જો તમે કોઈ એવા સ્ટોરમાં કામ કરો છો કે હોસ્પિટલ લાઈક એવી ટાઈપની જોબ છે જ્યાં શનિ રવિ જેવું કશું હોતું નથી, પણ મોસ્ટલી જે ઓફિસીસ આવર્સ જે હોય એ સોમથી શુક્ર હોય છે. તો ઇન્ડિયામાં જેમ રવિવાર એટલે બહાર ખાવા જવાનું, માણેક ચોક મને ખબર છે, લો ગાર્ડન છે, ને એ બધી જગ્યાએ રવિવારની સાંજ એટલે કોઈ બી રેસ્ટોરન્ટમાં તમે જાઓ કે કોઈ બી જગ્યાએ જાઓ, તમને આમ વેઇટિંગ હોય તમને જમવા માટે, અને ક્યાંય તમને કોઈ જગ્યા ના મળે એવું બિલકુલ અહીંયા નથી. અહીંયા તો ટેન્શન ઉઠવાનું શરૂ થઈ જાય કે કાલથી હવે જોબ પર જવાનું છે. પણ નો ડાઉટ અહીંની લાઈફ ઘણી સારી છે, મજા આવે છે. અને જો તમારું એક સર્કલ થઈ જાય ને તો એનાથી વધારે તો બીજું કશું જ નથી. એટલે ડેફિનેટલી જો તમે મિડ એજમાં છો, અહીંયા આવો છો, તો બિલકુલ એવું વિચારતા નહીં કે અહીંયા આવીને તમને કંટાળો આવશે. જો તમે તમારી જાતને તમે પોતે બિઝી રાખી શકો છો ને તો એનાથી વધારે કશું જ નહીં થઈ અહીંયા.
સો આઈ હોપ કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. જો થોડો પણ પસંદ આવ્યો છે તો પ્લીઝ એને લાઇક શેર કરવાનું ના ભૂલતા. આઈ એમ શ્યોર કે આ જે ઇન્ફોર્મેશન છે એ ઘણા લોકોને હેલ્પફુલ થઈ શકે એમ છે. તો હું બહુ જલ્દી એક બીજા વિડીયો સાથે તમને મળીશ. ત્યાં સુધી આવજો.